જય જોગણી માં મિત્રો, આ અમારે જોગણી માતાનું મંદિર છે. તમને દર્શન કરાવું. જય જોગમાયા જોગણી. હા, અમારે જોગણી માતાનું મંદિર શેરગઢ. એના નિમિત્તે અમે એક ડ્રોનું ભવ્ય આયોજન કર્યું છે. ટૂંક સમયમાં 19/2 રોજ ડ્રો છે. નવનિર્માણ ગૌશાળાના લાભાર્થે કરેલો છે. મિત્રો, આજે ઉત્તરાયણના દિવસે અમે જોગણી માએ કૂતરાઓ માટે લાડુ કરી રહ્યા છીએ. જય જોગણી માં. કાલે ઉત્તરાયણ છે 14મી જાન્યુઆરી. એના નિમિત્તે કૂતરાઓ માટે લાડુનું આયોજન ચાલુ છે. મિત્રો, સારામાં સારું આયોજન કરી રહ્યા છીએ. જે સેવા થાય हमारे अमृत भाई कारीगर. मित्रों, सरस मजाનું आयोजन કરી રહ્યા છીએ. એટલે મેં તમને કીધું હતું કે ગમે ની શેણી લાઈન મંડી ગયો ને સર એટલે મેં બુરું મગાવી દીધું તમને. એટલે મેં બુરું કીધું બુરું લેતા આવજો. માથાકૂટ મટીયા ભાગવા આવો ભક્તો, સસ્તું પડે આનાથી. સમજ્યા? બુરું શું ભાવ આવે ખબર છે? સાથ સહકાર ગામ લોકો આપી રહ્યા છે. ખૂબ 50 રૂપિયા 55 રૂપિયા બધા સાથે મળી અને સારામાં સારું આયોજન કરી રહ્યા છીએ. સારા સારા આજુબાજુમાં વૃક્ષો વાયા છે. સારો વડ ઊભો છે સાઈડમાં. આ અમારે ભરતભાઈ છે, જે 84 ખાતાના ભુવાજી છે. આ અમારે બાબુભાઈ છે, જોગણી માતાના ભુવાજી છે. ભુવાજી, કાલના ઉત્તરાયણ નિમિત્તે આપણે લાડવા કરી રહ્યા છે. એના નિમિત્તે કંઈ કહેવું હોય તો થોડા બે શબ્દો કહેશો. બહુ સારું કાર્ય છે અને આની અંદર દરેક મિત્રોને કહું કે જે બને એ સેવા આપતા રહો. દરેક ગામની અંદર લાખો કરોડો કૂતરો છે, અબોલ જીવ છે. એના નિમિત્તે જે બને એ સેવા આપો. અને આ સેવા આપણ કોઈની જવાની નથી. દરેક ગામ, દરેક શહેર, દરેક સિટીની અંદર દરેક મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે અબોલ જીવ માગવા નથી આવતું. આપણે કુદરતે આપ્યું છે અને આપણે એમને દેવાનું છે. એટલે આવી સેવા કરતા રહો. અને આ સેવાના નિમિત્તે અમે જોગણીધામ શેરગઢ લકી ડ્રોનું આયોજન કરેલું છે. એમાં પણ દરેક મિત્રો સાથને સહકાર આપજો. જય જોગણીમાં. તો મિત્રો, આ હતા અમારા બાબુભાઈ પંચાલ, જે જોગણી માતાના ભુવાજી છે. આ ભક્તગણ છે, આખું ગામ સાથે મળીને લાડવા બનાવી રહ્યા છે. પણ અમુક બધા હાજર ના હોય, પણ જે લોકો કાર્ય કરી રહ્યા છે સારું જ કરે છે. મિત્રો, જય માતાજી, જય જોગણીમાં. આ અમારા સુંડાજી છે, નરેશપુરી બાપુ, સતુરભાઈ, દેવસીભાઈ, પ્રકાશ, નારણભાઈ, તેમજ સાથે દરેક મિત્રો સાથ સહકાર આપી રહ્યા છે. જય માતાજી જોગણીમાં. ભલું કરજીમાં, બધાની રક્ષા કરજીમાં અને સારું કાર્ય કરવાની માં શક્તિ આપજી. જય મા જોગમાયા.